કફ માટેનો ઘરેલું ઉપચાર ભાગ 1. લસણ ખાવાથી ગળામાં જામેલો કફ દૂર થાય છે. 2. જો નાના બાળકની છાતીમાં કફ ભરાઈ ગયો હોય તો ગાયનું ઘી છાતી ઉપર મસળવાથી કફ દૂર થાય છે. 3. મધમાં કાળા મરી વાટીને તેનું ચૂર્ણ નાખીને તેનું સેવન કરવાથી કફ અને ઉધરસ સાવ મટી જાય છે.